મિત્રો, આજે આપણે તમારો જે સામાન્ય રીતે એડિટિંગનો પ્રશ્ન છે કે સુધારા કરવાનો જે પ્રશ્ન છે તેના વિશે વાત કરીએ. તો આ એડિટિંગવાળા પ્રશ્નની અંદર મિત્રો સામાન્ય રીતે વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ હોય છે, કારણ કે આના કોઈ ચોક્કસ એવા નિયમો નથી કે નિયમો આધારિત જ તમને પેરેગ્રાફ પૂછાય. આની અંદર તો સામાન્ય ઇંગ્લિશ જે છે તે તમે કેટલું જાણો છો તેના આધારે જોવામાં આવતું હોય છે. મિત્રો, જે લોકો સામાન્ય ઇંગ્લિશ જાણતા હોય છે તેનો આ જે ટોપિક છે તે આસાનીથી તેનાથી સોલ્વ થઈ જશે. સામાન્ય રીતે નાના ધોરણોની અંદર તમે જે અભ્યાસ કરીને આવ્યા છો, જે નિયમો હાલના ધોરણમાં તમે ભણી રહ્યા છો, તે બધા જ નિયમોનું જે સંયુક્ત સ્વરૂપ છે તે મિત્રો આ એડિટિંગ છે તેવું આપણે માની શકીએ. ભૂલ જે હોય છે તે તમારે સુધારવાની હોય છે. સામાન્ય રીતે મનુષ્ય બીજાની ભૂલ શોધવામાં પારંગત હોય છે, પરંતુ અહીંયા ઇંગ્લિશ ભાષાની જે ભૂલો હોય છે તે શોધવાની હોય છે. તે ભૂલ ગ્રામરની પણ હોઈ શકે, સ્પેલિંગની પણ હોઈ શકે, કે કોઈ પણ ટેન્સની પણ ભૂલ તે હોઈ શકે. અને તે ભૂલને શોધીને તમારે જે મિત્રો નવું જે સ્વરૂપ હોય છે તે લાવવાનું હોય છે. ચાલો તો પહેલો પેરેગ્રાફ જોઈએ. હવે આઈ એમ ફોન્ડ ઓફ વોચડા આપેલું છે. હવે આમાં તો લીટી જ આપી દીધી છે, અહીંયા ભૂલ છે. બારમા ધોરણની અંદર બોર્ડમાં જે પેરેગ્રાફ પૂછવામાં આવે છે ત્યાં ઘણીવાર લીટીઓ આપે છે, ઘણીવાર નથી આપતા, હવે તો મોટે ભાગે આપે છે. તો હવે વોચડા આપેલું છે તો ત્યાં ફરતું હશે. હવે એ નિયમ છે અથવા મિત્રો ઓફ આપેલું છે. હવે ઓફ આપેલું છે એટલે પ્રિપોઝિશન છે. જ્યારે પણ પ્રિપોઝિશન આપેલું હોય ઓફ, ટુ, ઇન, ઇનટુ, આવું કંઈ પણ, તેના પછી તરત જ ખાલી જગ્યા હોય ત્યારે મિત્રો આઈએનજી વાળું રૂપ આવતું હોય છે. ઓફ આપેલું હોય અને તેના પછી તરત જ ખાલી જગ્યા હોય ત્યારે આઈએનજી વાળું રૂપ આવતું હોય છે. તો આ જે વોચડા છે તેનો મિત્રો થઈ જશે આપણે સીધો જવાબ લખીએ. આમ તો પેરેગ્રાફ લખીએ, પરીક્ષામાં પણ તમારે પેરેગ્રાફ લખવાનો રહેશે. તો આઈ એમ ફોન્ડ ઓફ, ઓફ આપેલું છે એટલા માટે વોચનો થઈ જશે વોચિંગ મૂવીઝ. ચાલો આગળ વધીએ. હેડ આઈ સી મૂળરૂપ આપેલું છે. હવે હેડ આપેલું છે અને પાછળ મૂળરૂપ આપેલું છે. હેડ આપણને સૌને ખ્યાલ છે પૂર્ણ ભૂતકાળની અંદર વપરાય. હવે પાછળ મૂળરૂપ આપેલું છે તો પૂર્ણ ભૂતકાળની અંદર વપરાય. તો હેડની સાથે હંમેશા મિત્રો આપણે આવે વી થ્રીનું રૂપ, ભૂતકાળનું રૂપ, એ તો ખ્યાલ આવી જશે. ચાલો તો હેડ આઈ સીનું જે વી થ્રી છે તે થશે સીન ધ ઓલ્ડ ફિલ્મ્સ. I would have enjoyed much. I like Hindi films. મને હિન્દી ફિલ્મ ગમે છે. And I don't like English films. મને હિન્દી ફિલ્મ ગમે છે અને ઇંગ્લિશ ફિલ્મ ગમતી નથી. હવે તમે વાંચો ત્યાં જ તમને ખ્યાલ આવશે વિરોધાભાસ આપેલો છે. વિરોધાભાસ આપેલો હોય ત્યારે શબ્દ આપણે વાપરવાનો રહેતો હોય છે બટ, તો એન્ડની જગ્યાએ આવી જશે બટ. આઈ ડોન્ટ લાઈક ઇંગ્લિશ ફિલ્મ્સ. એટલે ત્રણ જગ્યાએ આપણે ફેરફાર કર્યા, ફર્સ્ટ ઓફ ઓલ વોચિંગ, નંબર બે સીન અને નંબર ત્રણ બટ. ચાલો આગળ વધીએ, બીજો પેરેગ્રાફ જોઈએ. આઈ એમ અનહેપી વિથ માય બિહેવિયર ઓફ હેમંત. હેમંત મારી સાથે જે વર્તન કરતો હતો તે મને ગમતું ન હતું, કારણ કે હું તેને અવતરણતો હતો, કારણ કે નહીં તેથી હું તેને અવતરણું છું. તો જે મિત્રો બિટલોઝ આપેલું છે તે બિટલોઝનું થઈ જશે સો. તો આઈ એમ અનહેપી with my behavior of Hemant, so I avoid him. ચાલો આગળ વધીએ મિત્રો. ઓનલી જવાબ લખીએ, પરીક્ષાની અંદર તમારે પેરેગ્રાફ લખવાનો રહેશે એ વસ્તુ એ યાદ રાખજો.
ચાલો, નન ઓફ માય ફ્રેન્ડ આર બહુવચન આપેલું છે. અહીંયા ફ્રેન્ડ એકવચન છે, એકવચન સાથે આર વપરાય નહીં તો જે આર છે તેનો મિત્રો થઈ જશે ઇઝ. એટલે આર જે છે તેનો મિત્રો તમારે થઈ જશે ઇઝ. ચાલો ત્રીજી જે ખાલી જગ્યા ત્યાં છે ઇનફ. અહીંયા મોટાભાગના વિદ્યાર્થીઓ ભૂલ કરશે, આઈ એમ ઇનફ અને અહીંયા વિશેષણ આપેલું છે, અહીંયા ટુ આપેલું છે. એડવર્બ ક્લોઝ ઓફ રિઝલ્ટ શોવિન રિઝલ્ટનો જે ટોપિક છે તે તમે જોશો તમને ખ્યાલ આવશે, વિશેષણ હોય અને પછી ટુ હોય. તો અહીંયા જે શબ્દ છે તે મિત્રો ટી ડબલ ઓ ટુ વપરાતો હોય છે, આ ગ્રામેટિકલ હોલ છે. તો આ ઇનફ જે છે તેનું થઈ જશે ટુ, કે આઈ એમ ટુ સ્ટ્રોંગ ટુ ફાઇટ માય બેટલ એઝ આઈ એમ બોટ અપ માય એસ્ટિમેડ પેરેન્ટ્સ. આ પ્રમાણે જે છે આ બીજો પેરેગ્રાફ તમારો સોલ્વ થશે. આગળ વધીએ, ચાલો ત્રીજો જે પેરેગ્રાફ છે તે જોઈએ. તો ઇટ વોઝ અબાઉટ 11:30 AM આઈ વોઝ ઇન અ ક્યુ એટ ધ બેન્ક ટુ ધ કેશ માય ચેક. ધ્યેય મૂળરૂપ આપેલું છે, વો અહીંયા વોઝ આપ્યું છે, અહીંયા પણ વોઝ આપ્યું છે, એટલે ભૂતકાળની અંદર ફેરવવાનું છે. તો વો તેનો ભૂતકાળનું રૂપ મિત્રો જોઈએ તો વોનું તમારે થઈ જશે વેન્ટ. ચાલો આગળ વધીએ. સડનલી ધ મેન શાઉટેડ ગેવ અસ મની. હવે જ્યારે પણ ઇન્વર્ટેડ કોમામાં શબ્દ આપેલા હોય તે હંમેશા મિત્રો વર્તમાન કાળની અંદર બનતા હોય છે, ભૂતકાળમાં બનતા હોતા નથી. કારણ કે ચોત્વસ્વાદ હોય છે અને ચોત્વસ્વાદ જે હોય તે હંમેશા વર્તમાન કાળમાં આવતી હોય છે. તો જે ગેવ આપેલું છે તે ગેવનો મિત્રો તમારે થઈ જશે ગીવ. ચાલો ધ કસ્ટમર્સ. હવે બહુવચન આપેલું છે અને અહીંયા વોઝ આપેલું છે, તો બહુવચન હોય તેની સાથે વોઝ વપરાઈ શકે નહીં, બહુવચન સાથે વપરાય છે વર. તો અહીંયા જે મિત્રો તમને વોઝ આપેલું છે તેનું થઈ જશે વર. ખાસ યાદ રાખજો, એક્ઝામની અંદર તમારે આ પેરેગ્રાફ લખવાના રહેશે. આગળ વધીએ. ચોથું, નાની વોઝ અબાઉટ 3 યર્સ ધેન. અહીંયા ડિગ્રી આપેલી છે, ધેન એટલે તમને સમજ પડશે કે ધેન આપેલું છે તો કમ્પેરેટિવ ડિગ્રીનું વાક્ય છે. તો ER વાળું જે રૂપ છે જે વિશેષણ હોય છે તે આવતું હોય છે. તો યંગનું મિત્રો જે છે તે યંગનું તમારે થઈ જશે યંગ વર. ચાલો વેન શી, વેન પછી મૂળરૂપ આપેલું છે અહીંયા પાસ. એક વસ્તુ યાદ રાખજો, વેન પછી હંમેશા વપરાતો હોય છે સાદો ભૂતકાળ. તો અહીંયા જે પાસ આપેલું છે સાદો ભૂતકાળ પણ વેન પછી વાપરવાનો છે તો પાસનું થઈ જશે પાસ ડ. ચાલો, નાના વોઝ વેરી ઓલ્ડ એન્ડ વીથ. આ અઠવાડિયા વાળો વીથ આપેલું છે. 12મા ધોરણની અંદર ધ એડજસ્ટમેન્ટ નામનો પાઠ છે આ નાના નાની વાળો. પણ કોઈ માણસ વૃદ્ધ હોય તમે એમ જ વિચારો, કોઈ માણસ વૃદ્ધ હોય સાથે સાથે નબળો હોય એવું અહીંયા કહેવા માગીએ છીએ. પણ વીથ અઠવાડિયા વાળો આપેલું છે, સ્પેલિંગ મિસ્ટેક છે. તો અહીંયા જે આ વીથ આપેલો છે તેની જગ્યાએ આપણે નબળા વાળો વીથ લેવાનું છે. તો આવી જશે મિત્રો VEAK નબળું. આ પ્રમાણે ચાલો આગળની જે એક્સરસાઇઝ છે તે જોઈએ. ચાલો પાંચમો જે પેરેગ્રાફ છે તે મિત્રો જોઈએ. યુ મસ્ટ ફોરગીવ મી ફોર રાઇટિંગ ધીઝ નોટ. આઈ મસ્ટ મોડલ ઓક્ઝિલરી આપેલું છે, મસ્ટ આપેલું છે એટલે તમને બધાને ખ્યાલ હશે કે મોડલ ઓક્ઝિલરી સાથે હંમેશા વપરાય મૂળ રૂપ. તો આઈએનજી વાળું રૂપ વપરાય નહીં, તો મોડલ ઓક્ઝિલરી સાથે મૂળ રૂપ વપરાય. તો ટેલિંગ જે આપેલું છે તેનો મિત્રો થઈ જશે ટેલ. ચાલો આગળ વધીએ. બટ યુ શુડ, અહીંયા પણ મોડલ ઓક્ઝિલરી છે તો ત્યાં પણ મૂળરૂપ વપરાશે. અન્ડરસ્ટુડ V2 છે તે વાપરી શકાય નહીં, તો અન્ડરસ્ટુડ નું થઈ જશે મિત્રો અંડર સ્ટેન્ડ. ચાલો આગળ વધીએ. અહીંયા ટોલ્ડ આપેલું છે, તો આ ટોલ્ડ V2 રૂપ છે, અહીંયા શુડ આપ્યું છે એટલા માટે તો ટોલ્ડ. તો તેનું પણ મૂળરૂપ લઈએ, ટોલ્ડ નું V1 પણ થાય છે ટેલ. આ તો ING વાળું રૂપ હતું. ચાલો આગળનો પેરેગ્રાફ જોઈએ. અજય એન્ડ વિજય આર પ્લાન ટુ ગો ટુ માઉન્ટ આબુ નેક્સ્ટ વીક. અત્યારે પ્લાન બનાવી રહ્યા છે એમ આગળના અઠવાડિયે જવાનો. તો ચાલુ વર્તમાન કાળની અંદર બનશે, અત્યારે પ્લાન બનાવી રહ્યા છે. તો પ્લાન છે તો પ્લાનનું થઈ જશે મિત્રો પ્લાનિંગ. અને આમ પણ આરની સાથે મૂળરૂપ તો વપરાઈ શકે નહીં, તમે એ રીતે પણ વિચારી શકો. ચાલો, ધે વિલ ગો ધેર ઇન અ કાર. કારની અંદર જશે એવું નહીં પણ કાર દ્વારા જશે, તો ઇનનું થઈ જશે બાય, કાર દ્વારા. ચાલો,
તે આસ ઓલ, અહીંયા ઓલ આપ્યું છે ને અહીંયા એક વચન આપ્યું છે, ઓલની સાથે એક વચન વપરાઈ શકે નહીં, બહુવચન હોવું જોઈએ. તો ઓલ આપ્યું છે એટલા માટે ફ્રેન્ડ જે છે તેનો મિત્રો તમારે થઈ જશે ફ્રેન્ડ સ. ચાલો આગળ વધીએ. તો હવે જે આગળનો પેરેગ્રાફ છે તે જોઈએ. ચાલો મિત્રો આગળનો જે પેરેગ્રાફ છે તે હવે જોઈએ. તો મહાત્મા ગાંધી ધ ફાધર ઓફ નેશનલ, ભારત દેશના રાષ્ટ્રપિતા, રાષ્ટ્રીય પિતા એવો આપણે શબ્દ નથી વપરાતો, રાષ્ટ્રપિતા મૂળરૂપ છે તો નેશનલ છે, તેનો મિત્રો થઈ જશે નેશન. તો નેશનલ જે છે તેનો મિત્રો થઈ જશે નેશન. હી વોઝ બોર્ન ઓન પોરબંદર, પોરબંદરની ઉપર તેમનો જન્મ નહીં થયેલો, પોરબંદરની અંદર જન્મ થયેલો. તો ઓનનું જે છે તે મિત્રો અંદર, એટલા માટે થઈ જશે ઇન. હી સ્ટાર્ટેડ ક્વિટ ઇન્ડિયા મોમેન્ટ, મોમેન્ટ એટલે ક્ષણ, હિન્દ છોડો ચળવળ, આવો અહીંયા શબ્દ વપરાણો છે, આંદોલન ચળવળ તેની માટે વપરાતો શબ્દ છે મૂવમેન્ટ, એટલે જે મોમેન્ટ છે તેનો મિત્રો જે છે તે તમારે થઈ જશે મૂવમેન્ટ એટલે આંદોલન. ચાલો આગળ વધીએ, આગળનો પેરેગ્રાફ જોઈએ. ધ એલિફન્ટ ઇઝ ઇન્ટેલિજન્ટ, આઈથી શરૂ થાય છે, ઈ પણ તેનો ઉચ્ચાર થાય છે, એટલે એ અથવા એનમાંથી આર્ટિકલની ચોઈસ કરવાની છે, તો આર્ટિકલ મિત્રો તમારે વપરાશે એન. ચાલો ધે લીવ ઇન, એકવાર હું તમને આ વાત કરી ચૂક્યો છું કે જ્યારે માણસોના ટોળાની વાત હોય ત્યારે ક્રાઉડ શબ્દ વપરાય છે, પ્રાણી કે પંખીના ટોળાની વાત હોય ત્યારે હર્ડ શબ્દ વપરાય છે, કોઈ જીવાણુના ટોળાની વાત હોય ત્યારે મોબ શબ્દ વપરાય છે, અને જ્યારે પંખીઓની ખાસ વાત હોય ત્યારે ફ્લોથ FLOCK શબ્દ વપરાય છે. અહીંયા પ્રાણીઓની વાત છે એટલા માટે શબ્દ વપરાશે મિત્રો હર્ડ. ફરીથી કહું, પંખીઓનું ટોળું હોય તો ફ્લોથ, માણસોનું ટોળું હોય તો ક્રાઉડ, પ્રાણીઓનું ટોળું હોય તો હર્ડ, અને જીવાણુઓ કે માખીઓનું ટોળું હોય તો મોબ. ધ હેડ ઓફ ધ ફેમિલી રૂલ્સ ઓવર, દરેક ઉપર, એટલા માટે અહીંયા આવશે એવરી વન. ધે સર્ચ, તેઓ થોરાતની જે થોરાત માટેની શોધ, તો ફોર થોરાતની જે શોધ હોય છે તે સરખી રીતે ફરે છે, તો ઇક્વલી. આમ પણ જ્યારે વાક્યની અંતે ફાલી જગ્યા આપેલી હોય ત્યારે એલવાય વાળું રૂપ આવતું હોય છે. ધ જે મોટા હોય છે તે નાનાનું ધ્યાન રાખે છે, તો મોટા એટલે એલ્ડર. ધ મધર એલિફન્ટ, એટલો જ હાથીની વાત છે એટલા માટે ઇઝ વેરી કેરફુલ, અહીંયા આઈએનજી વાળું રૂપ આપેલું છે, જો અહીંયા વિટોનું રૂપ આપેલું હોત તો વેન આવેત, આઈએનજી વાળું રૂપ છે એટલા માટે આવશે મિત્રો તમારે વાઇલ. ધ એલિફન્ટ કેન બી, મોડલ ઓક્ઝલરીના પેસિવની વાક્ય રચના વપરાણી છે, કે મોડલ ઓક્ઝલરી પ્લસ બી પ્લસ આવે આપણે વી થ્રીનું રૂપ, તો આવશે ટ્રેઇન ડ. ચાલો માય સન વેદાંત, હવે આ આપણે જે ચોઈસ આવે છે ભણવામાં શોવિન ચોઈસ તેનું છે, તો અહીંયા આવશે મિત્રો પહેલાં વુડ, માય સન વેદાંત વુડ રાધર પ્લે ક્રિકેટ અહીંયા વપરાશે, ધેન આપણી ડિગ્રી આપેલી સોરી જે ચોઈસની વાક્ય રચના છે એ પ્રમાણે વુડ પ્લે ક્રિકેટ રાધર ધેન ડુઈંગ હિઝ હોમવર્ક. ચાલો આખી વાક્ય રચના યુઝ થઈ, હિઝ રિઝલ્ટ વોઝ ખૂબ ખરાબ હતું, હિઝ રિઝલ્ટ વોઝ સો પુઅર એટ ધ એન્ડ ઓફ ધ સ્કૂલ યર ધેટ હી વોઝ સ્ટેઇન બિહાઇન્ડ, ભૂતકાળ છે એટલે હી વોઝ સ્ટેઇન બિહાઇન્ડ. ચાલો આગળની જે એક્સરસાઇઝ છે તે જોઈએ. ચાલો દસમો જે પેરેગ્રાફ આપેલો છે તે જોઈએ. હિમાલય ચોક્કસ પર્વતની વાત છે, નાના ધોરણની અંદર તમે આનો અભ્યાસ કર્યો હશે, જ્યારે કોઈ પણ ચોક્કસ વસ્તુ કે વ્યક્તિની વાત હોય ત્યારે આર્ટિકલ તમારે વપરાતો હોય છે ધ, તો એ જે છે તેનો મિત્રો થઈ જશે ધ. ત્યાર પછી ધ હિમાલયાસ ઇઝ વન ઓફ ધ સુપરલેટિવ ડિગ્રીનું વાક્ય છે, ESTY વાળું રૂલું રૂપ આવશે, તો લાર્જનું થઈ જશે લાર્જેસ્ટ. ઇટ ઇઝ, હવે એમિઝારની સાથે અહીંયા વી થ્રીનું રૂપ વપરાશે સાદા વર્તમાનકાળના પેસિવ પ્રમાણે, તો સિચ્યુએટનું થઈ જશે સિચ્યુએટેડ, સિચ્યુએટેડ. ચાલો ધેર આર મેની, મેની સાથે બહુવચન વપરાય, તો હિલ સ્ટેશન તો મૂળરૂપ આપેલું છે, તો હિલ સ્ટેશનનું થઈ જશે હિલ સ્ટેશન્સ. એવરી યર થાઉઝન્ડ્સ ઓફ પિલિગ્રામ્સ વિઝિટેડ ધેર,
હવે એવરી યર છે તો સાદો વર્તમાનકાળ છે, તો વિઝિટેડ નો થઈ જશે વી ઝી ટ. તે ગો ધેર ઇન ઓર્ડર ટુ, પર્પઝ ની અંદર ઇન ઓર્ડર ટુ આવે, ઇન ઓર્ડર ટુ સાથે હંમેશા મૂળ રૂપ વપરાય, તો પ્રે નું થઈ જશે પ્રે. માય ગ્રાન્ડફાધર યુઝડ ટુ, હેબિચ્યુઅલ એક્શન ઇન ધ પાસ્ટ ની વાક્ય રચના અનુસાર યુઝડ ટુ સાથે હંમેશા મૂળ રૂપ વપરાય, તો વેન્ટ નું થઈ જશે વો. હા વન્ડરફુલ ઇઝ ઇટ, ઇઝ ઇટ તો પ્રશ્નાર્થમાં આવે, અહીંયા ઉપવાસ ચિહ્ન આપેલું છે, તો ઇઝ ઇટ નું થઈ જશે ઇટ ઇઝ અને ઉપવાસ ચિહ્ન. ચાલો, ધેર ઇઝ અ સુંદર ગાર્ડન, તો બ્યુટિફુલ ગાર્ડન. બસ સ્ટેશનની આગળ હતું, ઉપર તો ના હોય શકે, આગળ હતું એટલા માટે અહેડ. હવે આ ધેર ક્યારેય વાક્યમાં શરૂઆતમાં વપરાતું હોય નહીં, તો આવશે ધેર આર. મોર અહીંયા ના વપરાય છે કે આર છે, એટલે મેની બીઝ, છાંયડાવાળા એટલે શેડી ટ્રીઝ એન્ડ લવલી ફ્લાવર પ્લાન્ટ્સ ઇન ધ ગાર્ડન. ચિલ્ડ્રન વારંવાર આવતા હતા, ઘણી વાર તો ઓફન, ક્યારેક જ આવતા હતા આવું આપણે ના વિચારી શકીએ. ઓફન કમ ટુ ધ ગાર્ડન એન્ડ અહીંયા મૂળરૂપ છે, તો આ બાજુ પણ મૂળરૂપ આવતું હોય એટલે આવશે પ્લે. ધેર ઇઝ અ ફાઉન્ટેન, ફુવારો હતો ગાર્ડનની નજીક. ધેર આર ફિશીઝ, હવે ફુવારો છે તો ત્યાં ટેન્થ તો ન હોય શકે, ફિશીઝ હતી. ચાલો, હોટલ અને હોસ્ટેલ ઇઝ અ પ્લેસ જ્યાં ઘણા બધા વિદ્યાર્થીઓ રહેતા હોય, તો હોટલની અંદર નહીં પરંતુ હોસ્ટેલ ઇઝ અ પ્લેસ કે જ્યાં ઘણા બધા, તો સ્થળ તો વેર ધ સ્ટુડન્ટ્સ સ્ટે ફોર સ્ટડી. ધ સ્ટુડન્ટ્સ આવશે કે જે વિદ્યાર્થીઓ, ધ સ્ટુડન્ટ્સ કે જે, ફ્રોમ અલોંગ વે કે જે આવે છે, તો હુ ધ સ્ટુડન્ટ્સ હુ ફ્રોમ અલોંગ વે ફ્રોમ ધેર નેટિવ પ્લેસ સ્ટે. અહીંયા સ્થળની વાત છે એટલે આ ધેર ડ્યુરિંગ ધેર સ્ટડી. ઓલ બહુવચન, તો ક્લાયન્ટ્સ ઓફ સ્ટુડન્ટ્સ ગુડ, સારા અને ખરાબ, તો એન્ડ ધ જનરલ એટમોસ્ફિયર ઇન હોસ્ટેલ ઇઝ ધેટ ફ્રીડમ, કે સ્વતંત્રતાનું હોય છે. ધેર આર એટ લીસ્ટ, ઓછામાં ઓછા બે, એટલે અહીંયા આવશે એટ લીસ્ટ. ચાલો આગળ વધીએ, તો ધ એન્સર લેડીઝ એન્ડ જેન્ટલમેન, બહુવચન છે અહીંયા, તો અહીંયા પણ બહુવચન, તો જેન્ટલમેન જે છે તેનો બહુવચન મિત્રો થશે જેન્ટલમેન, એ એનનું થઈ જશે ઈ એન. ધીઝ ઇઝ અ પ્રોગ્રામ, એ વસ્તુની વાત છે, તો હુનું થઈ જશે મિત્રો વિચ. યુઅર ચાન્સ, હવે વાંચો ત્યાં તમને ખ્યાલ આવે કે આઈએનજી વાળું રૂપ તો આવતું ના હોય. ધીઝ ઇઝ અ પ્રોગ્રામ વિચ વિલ ગીવ યુ અ ચાન્સ ટુ બ્રેથ, ટુ પ્લસ મૂળરૂપ, તો અહીંયા આવશે તમારે ટુ બ્રેથ. ચાલો, મયુર વોઝની સાથે સાદા ભૂતકાળનું પેસિવ, તો વોઝની સાથે વી થ્રી, તો વેઇટનું થઈ જશે વેઇટેડ. હી સાદો ભૂતકાળ છે તો શોનું થઈ જશે શોડ. અસ્કૂલ, અહીંયા ભૂલ છે થોડી, બસ શબ્દ હોવો જોઈએ, તો અસ્કૂલ બસ પેસિવની અંદર બનશે, બાય આપેલું છે એટલા માટે વોઝ. ડ્રોવનું થઈ જશે ડ્રાઈવન. ચાલો આગળ વધીએ, તો આગળનો પેરેગ્રાફ જોઈએ. ધે વિઝિટેડ ધ સાયન્સ સિટી, વેર જે છે તેનું થઈ જશે વિચ, સિટીની વાત છે એટલા માટે ઘણી બધી સિટીઓમાંથી, તો વિચ. ઇન અમદાવાદ, હવે ભૂતકાળ છે તો નેક્સ્ટનું થઈ જશે લાસ્ટ. તે ભૂતકાળ છે તો મૂળરૂપ ના આવી શકે, ભૂતકાળનું રૂપ આવે, તો રીચનું થઈ જશે રીચડ. ચાલ, કવિતા હેઝ બીન સફરિંગ ચિતન ગુનિયાથી, તો ઓફનું થઈ જશે ફોર, અને આમ પણ ચાલુ પૂર્ણ વર્તમાનકાળ આપેલો છે. ફોર ચિતન ગુનિયા, ફોર જે છે તો લાસ્ટ 20 ડેઝ, ચોખ્ખો સમય આપી દીધો 20 વર્ષ. પોઈન્ટ ઓફ ટાઈમ અને ડ્યુરેશન ઓફ ટાઈમમાં તમે અભ્યાસ કરી ચૂક્યા છો, તો અહીંયા આવશે સિન્સ. શી, હવે મૂળરૂપ આવશે તો ગેવ જે છે તેનું ગીવ, પણ સી આપેલું છે એટલા માટે એસકે રૂપ, તો ગીવ્સ. ચાલો, યસ્ટરડે આઈ વેન્ટ ટુ ધ ફોરેસ્ટ ઇન ઓર્ડર ટુ, ઇન ઓર્ડર ટુ સાથે હંમેશા મૂળરૂપ વપરાય, તો મીટિંગનું થઈ જશે મીટ. ધ મેન એટલા જ ફરતા છે તો હુમનું થઈ જશે હુ. આઈ યસ્ટરડે ભૂતકાળ છે તો શોનું થઈ જશે શોડ. એટલે બહુ ઇઝી હોય છે મિત્રો આ વસ્તુ, ખાસ તો જે નિયમો છે
એ મેં તમને કીધું એમ વાપરવાના રહેશે. ચાલો, તમને કોઈ પણ જગ્યાએ ના સમજાણું હોય તો જરૂરથી પૂછો, તમારી પાસે કોઈ એડિટિંગનો પેરેગ્રાફ હોય તો પણ જરૂરથી પૂછો. આજ સુધી તમે બધાએ જે સપોર્ટ આપ્યો છે એ જ પ્રમાણે આપવામાં આપતા રહેશો એવી અમને આશા છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.